સ્પિરિચ્યુઅલ સાયન્સ છે અને આપણે જે આ ફિઝિકલ સાયન્સ છે તો એ બંનેનું ઇન્ટરેક્શન કે જે ઇન્ટરસેક્શન છે એ ક્યાં થાય છે? એકચ્યુઅલી કેવું છે, પેરેલલ છે. ફિઝિકલ સાયન્સ અને સ્પિરિચ્યુઅલ સાયન્સ પેરેલલ છે. પેરેલલ છે એટલે કેવી રીતે કે ફિઝિકલ સાયન્સ અમુક પ્રૂવ કરી શક્યું છે, પણ પછી આગળનું રહસ્ય ફિઝિકલ સાયન્સમાં નથી, જે આધ્યાત્મિક સાયન્સમાં છે. અને તીર્થંકર ભગવાને, મહાવીર ભગવાને બધું ખુલ્લું કર્યું છે કે આ હકીકત આ છે. એટલે આજે કહે ને, તમે તમારા ફ્રેન્ડ હોય ને એની માટે તમને નેગેટિવ ભાવ થતો હોય, એ માણસ ઇન્ડિયામાં રહેતો હોય, પણ અહીં તમને દ્વેષ થાય ને તો પેલાનો અભાવ થયા કરે તમારી માટે. અને 5 વર્ષથી ઝઘડા થયા હોય, તમને અભાવ રહેતો હોય, અને પછી તમને આ જ્ઞાન મળે ને તમે પ્રતિક્રમણ ચાલુ કરો, બોલો 15 દાડા મહિનામાં એનો ફોન આવે, અરે કેમ છો, બધું મજામાં છો? અરે આપણને લાગે આ કેવી રીતે, તો કે એનો દ્વેષ ઓગળી ગયો આપણા પ્રતિક્રમણથી. બોલો, એ આધ્યાત્મિક વિજ્ઞાન છે. પેલું કે ખરા, પણ પછી કેવી રીતે પરમાણુ પહોંચે છે ને કેવી રીતે પરમાણુ ફેરફાર કરી શકાય, એ રહસ્ય ભૌતિક વિજ્ઞાન નથી દેખાડી શકતું. ત્યારે અહીંયા ખબર પડે છે. કદાચ દેખાડે કે નેગેટિવિટી કાઢી નાખી, પોઝિટિવિટી, પણ તોય હું કરતા છું એ ભાવ સાથે હોય. અને અહીંયા તમે શુદ્ધાત્મા છો અને અકર્તા છો, એ જાગૃતિ સાથે તમારે કરનાર પાસે કરાવો છો, તમે આત્મા તરીકે જુદા રહો છો, રાકેશ પાસે કરાવો છો. એટલે એ જ્ઞાન આધ્યાત્મિક વિજ્ઞાન છે. એટલે પોઝિટિવ જવું ને ત્યાં સુધી તો ભૌતિક જ્ઞાન બતાડે છે, ધર્મય બતાડે છે પોઝિટિવ સુધી, નેગેટિવમાંથી પોઝિટિવ સુધી લઈ આવવા પૂરતું. પણ નેગેટિવ અને પોઝિટિવથી ઉપર શુદ્ધમાં આવવું ને એ ધર્મ નથી બતાડી શકતો. ત્યાં અધ્યાત્મ વિજ્ઞાનની જરૂર છે કે આ રિલેટિવ અને રિયલ એ પેરેલલ છે. અમુક સુધી રિલેટિવ એટલે પ્રતિબિંબ જેવું છે, અને અહીં જીવતો માણસને પેલો ફોટો, તો ફોટા ઉપર તમે જીવતાનું કેટલું શોધી શકો? અમુક તમને અણસાર મળી જાય, પણ છેવટે જીવતો એ જીવતો અને ફોટો એ ફોટો. જ્યારે રિયાલિટી જીવતાને અડે છે. અને રિલેટિવલી એટલે શું? રિલેટિવિટી એટલે તમે વાઈફના આધારે પતિ છો, ટ્રેનના આધારે પેસેન્જર છો, આ બધું રિલેટિવમાં તમે થયા. પણ રિયલમાં શું છો ને એ ભૌતિક વિજ્ઞાન નથી કહી શકતું, ધર્મય નથી કહી શકતું. અને એ રિયાલિટી આધ્યાત્મિક વિજ્ઞાન કહે છે. હું તમને એક દાખલો આપું. અને આ ગંદુ પાણી હોય ને એને ચોખ્ખું બનાવવું હોય તો શું કરવું પડે? બધું ફિલ્ટર કરવું પડે. જબરજસ્ત ફિલ્ટર મૂકો, 5, 7, 10, અને પીવા લાયક બનાવી શકો કે નહીં? પણ એમાંથી 2H ને O છૂટા પાડી શકો? હવે ગંદુ પાણી હોય એકદમ જ, અને એમાં કેમિકલ એનાલિસિસ કરી ફિલ્ટર મૂક્યા વગર સીધું હાઇડ્રોજન ઓક્સિજન જુદા પાડી શકાય કે નહીં? પાડી શકાય. એમાં તમે નાખો ને અમુક, અને પછી ગરમ કરો તો હાઇડ્રોજન જુદો પડે અહીંયા, ઓક્સિજન અહીંયા જુદો પડે, ઇમ્પ્યુરિટી ત્યાં જ પડી રહેશે. બોલો, તત્વ વિજ્ઞાન એટલે શું? તો કે હાઇડ્રોજન અને ઓક્સિજનને જુદા પાડવા. અને ભૌતિક વિજ્ઞાન શું? એટલે ધર્મ કોને કહેવાય? અશુભમાંથી ધીમે ધીમે શુભમાં આવો. અને ગમે તેટલું શુભમાં આવ્યા પછી પણ હાઇડ્રોજન તત્વ તો જુદું પામવાનું બાકી જ રહ્યું, ઓક્સિજન તત્વ પામવાનું તો બાકી રહ્યું. અને અહીંયા શું કરીએ છીએ કે આ રાકેશભાઈમાં ગમે તેવો કચરો હોય, મોહ હોય, માન હોય, લોભ હોય, વિકાર હોય, એ બધા કચરાને જુદો ને તમને તત્વને જુદું પાડી દઈએ સીધું. એટલે પછી ફિલ્ટર મૂકવાનું રહ્યા નહીં. ક્રમિક માર્ગમાં ફિલ્ટર મૂકવા પડે. ક્રોધને કાઢો, મોહને કાઢો, માનને કાઢો, લોભને કાઢો, કરતાં બધું કાઢ્યા પછી ખબર પડે કે આખી દુકાન ખાલી કરી, એ દુકાન હું હતો જ નહીં, હું જુદો હતો. તો પહેલેથી જુદો પાડી દે આપવો હતો ને, પણ હવે એ રસ્તો જે છે, કારણ એકતા હતી એને દરેક માલ સામાન સાથે એકરૂપ હતો. એમાંથી જુદો માલ સામાન ખસેડે એટલે એટલો મમતા ત્યાગ થાય, પરિગ્રહ છૂટ્યો એટલી મમતા ઓછી થાય, એટલો અહંકાર ઓછો થાય. એમ કરતાં અહંકાર વગરનો આત્મા થાય ને ત્યારે છૂટો પડે. ત્યારે અક્રમમાં અહંકાર જ એકલો ઉપાડી લીધો સીધો, અને ચીજ વસ્તુ ભલે રહી, આત્મા છૂટો પડી ગયો. બોલો, કોમામાં તો ડૉક્ટર કહેશે ને કશું સમજે જ નહીં ને, તો કોમામાં બોલો હું શુદ્ધાત્મા છું એને રહેતું હતો. હવે તો કેટલાય સેમ્પલ જોયા છે અમે, કશું ના દેખાય, આમ બધી રીતે સેન્સ કરો ને બધું બેભાન. ભાઈને કહે ને શુદ્ધાત્મા છું, બોલો તો શુદ્ધાત્મા છું બોલતા હોય, બોલો. એટલે બિયોન્ડ ઇન્ટેલેક્ટ, બિયોન્ડ ઈગો, બિયોન્ડ આ બધું શરીર ઇન્દ્રિયોથી ઉપર જ્ઞાન છે આત્માનું, કે જ્યાં એને અંદર જાગૃતિ રહે છે. એટલે આ વિજ્ઞાન છે, આત્માનું વિજ્ઞાન એવું છે કે જ્યાં ભૌતિક અમુક લિમિટેશન છે, એથી આગળ જઈ શકતું નથી. એટલે આધ્યાત્મિક વિજ્ઞાન અનુભવ આપે છે. અને અનુભવ શું આપે છે? તો કે મમતા, અહંકાર, રાગ, દ્વેષ, ક્રોધ, માન, માયાલોભ
વગરની સ્થિતિ પ્રાપ્ત થવી એ અનુભવ આપે છે.